ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, જે ભોળાનાથનો માસ છે ને આપણે માટે ખાસ છે. મિત્રો, જેવી રીતે અષાઢ મહિનાની પૂર્ણિમા એ આપણી સંસ્કૃતિમાં વિશેષ છે, ખાસ છે, એવી રીતે શ્રાવણી પૂર્ણિમા પણ આપણે માટે ખાસ છે. આ દિવસે ત્રણ ઉત્સવો એકસાથે ઉજવાય છે. એને નાળિયેરી પૂનમ કહેવામાં આવે છે, આજે રક્ષાબંધન થાય છે, અને બ્રહ્મ સમાજ યજ્ઞોપવિત બદલાવે છે. નાળિયેરી પૂનમ એટલા માટે કે ચોમાસું બેસે, અષાઢ મહિનો બેસે, અને સાગર ખેડૂઓ પોતાને ઘેર પરત ફરે, દરિયામાં જવાનું બંધ કરે, તો શ્રાવણી પૂર્ણિમાથી વરુણદેવ એટલે કે સમુદ્રદેવ પાણીનું પૂજન કરે, સમુદ્રના પાણીનું પૂજન કરે, એને કંકુ ચોખાથી વધાવે, એને શ્રીફળ અર્પણ કરે અને અનુમતિ માગે કે હે દેવ, અમે આજથી સાગર ખેડવાની શરૂઆત કરીએ છીએ. કોઈ વિઘ્ન, કોઈ વાવાઝોડું, કોઈ વરસાદ અમને ન નડે, અમારું રક્ષણ કરજો, એવો ભાવ આ નાળિયેર અર્પણ કરવા માટે અને પૂજન કરવા માટે કેળવાયો છે. અને માટે એટલે નાળિયેરી પૂનમ. રક્ષાબંધન પ્રથમ દેવો અને દાનવોની લડાઈમાં ઇન્દ્રાણીએ પોતાનું તપ અને પ્રભાવ રક્ષાપુટલીમાં બાંધી અને ઇન્દ્રને યુદ્ધ કરવા માટે મોકલ્યા હતા. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર, સ્નેહનું બંધન, ભરોસાનું બંધન, લાગણીનું બંધન. બહેન રાખડીનો તાંતણો બાંધે અને ઈશ્વરને પ્રાર્થના કરે કે મારા ભાઈનું બળ વધજો, અને ભાઈ બહેનને એવો ભરોસો આપે કે બહેન, આ જીવન યાત્રામાં ગમે તે ક્ષણે તું મારું સ્મરણ કરીશ અને હું તારી સાથે હોઈશ, જીવનના સંઘર્ષમાં સમસ્યામાં હું તારી પડખે ઊભો હોઈશ. આ ભરોસો એ માત્ર બહેનને નહીં, પોતાના માતા પિતાને પણ આપે. માતા પિતાને પણ એવી લાગણી થાય કે કાલે કદાચ જો અમે નહીં હોઈએ તો મારો દીકરો મારી દીકરીને સાચવી લેશે. આ ભરોસાનો ઉત્સવ છે, લાગણીનો ઉત્સવ છે, અને સ્નેહબંધનનો ઉત્સવ છે. બ્રહ્મ સમાજ જૂની યજ્ઞોપવિતનું વિસર્જન કરે અને નવી યજ્ઞોપવિત અગ્નિની સાક્ષીએ ધારણ કરે. જગન્નાથજી એ કળિયુગના દેવ છે, પુરીમાં વિરાજમાન છે, અને સમગ્ર ભારતમાં હવે તો જગન્નાથજીના મંદિરો છે. જગન્નાથજી એક એવા દેવ છે કે જે પોતાની બહેન સુભદ્રા અને બલરામજી સાથે વિરાજમાન છે, ત્યારે સમગ્ર દેશ અને દુનિયાના જગન્નાથ મંદિરોમાં આ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર ધામધૂમથી ઉજવાય છે. તમામ બહેનોને અને તમામ ભાઈઓને VDS એન્ટરટેનમેન્ટ આ ભરોસાનો ઉત્સવ, આ લાગણીનો ઉત્સવ, આ સ્નેહબંધનનો ઉત્સવ, એની ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છા આપે છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.